નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું વાત મુદ્દાની સિરીઝમાં। આજે શિક્ષકોનો મુદ્દો। આપ પૂછશો શિક્ષકોનો મુદ્દો શું? ખેડૂતો ઉતર્યા ગુજરાતમાંથી આંદોલનમાં, એચ ટાટના આચાર્યો ગુજરાતમાંથી આંદોલનમાં ઉતર્યા, ડોક્ટરો જે એલોપેથીના હતા તે આંદોલનોમાં ઉતર્યા પોતપોતાના ક્ષેત્રને લઈને। અને હાલ શિક્ષકો શું? શિક્ષકો ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો અને તેનો વિરોધ ઉગ્ર થઈ રહ્યો છે। શું હતો પરિપત્ર અને એમાં શું જોગવાઈ કરવામાં આવી છે? પરિપત્ર એ રીતનો હતો કે જેમને કોરોના કાળમાં રસીકરણના ઓર્ડર રદ થયેલા હોય તે શિક્ષકોને હવે ડોર ટુ ડોર સર્વે કરવા નીકળવાનું છે કોરોનામાં, અને તેમાં પણ તેમને એવી જોગવાઈ કરવામાં આવી છે કે જે આની ના પાડે અને જે ફિટનેસ નથી, શારીરિક સક્ષમ નથી તેવા બાના કાઢે તેમને સ્વૈચ્છિક નિવૃત્તિ પત્રક જાહેર કરી દેવું તેવું ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ પોતાના પરિપત્રમાં મૂક્યું હતું। ત્યારબાદ તેનો શિક્ષક મહાસંઘે ઉગ્ર વિરોધ કર્યો હતો। આ વાત ભૂપેન્દ્રસિંહ ચુડાસમા શિક્ષણ મંત્રી સુધી રજૂઆત થઈ ચૂકી છે। આ ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિપત્રનો વિરોધ કરતા શિક્ષકોએ કહ્યું હતું કે 50 વર્ષની ઉંમરના શિક્ષકો પોતે ભણાવી તો શકે છે, પરંતુ ડોર ટુ ડોર સર્વે કરવામાં મુશ્કેલી પડતી હોય છે ને સાથે સાથે તેમને પોતાને પણ આ કોરોના થવાનો ભય રહેતો હોય છે। માટે શિક્ષકોને ભણાવવું અને 50 વર્ષથી ઉપરના શિક્ષકોને ડોર ટુ ડોર આ બાબતે નીકળવું બંને વસ્તુ અલગ છે। પહેલાના સમયમાં અરજીઓ કરી હતી શિક્ષકોએ અનફિટ હોવાનું, એટલે આ પરિપત્રમાં આવી જોગવાઈ થઈ હતી। ત્યારે પોતે શિક્ષક મહાસંઘના અધ્યક્ષ મહેશ મોરીએ કહ્યું હતું કે 55 વર્ષની ઉંમરના વ્યક્તિઓ માટે તો સરકારી નિયમો પણ અલગ હોય છે, તો ત્યારે આ તો શિક્ષકો છે અને તેમણે અપીલ કરી છે। જ્યારે તેમણે કામ નહીં કરવાની વાત નથી કરી, બીજા શિક્ષકો આ કામ કરી રહ્યા છે, પરંતુ જેમની ઉંમર વધારે છે, જેમને ડોર ટુ ડોર સર્વે કરવામાં મુશ્કેલી પડતી હોય તેમની માટે આ જોગવાઈ અલગથી એક હોવી જોઈએ। જેમણે આ પરિપત્ર કર્યો છે તેવા શાસન અધિકારી યોગેશ ભટ્ટે કહ્યું હતું, ભૂતકાળમાં પણ ભાવનગરમાં શિક્ષકોએ કોરોના કાળને લગતા કાર્યો કર્યા છે, પરંતુ એવા વ્યક્તિઓ કે જેમાંથી છટકવા ઈચ્છે છે તેની માટે આ જોગવાઈ કરવામાં આવી હતી ને સર્ટિફિકેટ દેવાથી ખબર પડશે કે ખરેખર વ્યાજબી વાત છે કે નહીં। આમ આની ઉપરથી કહી શકાય કે શિક્ષકોને સ્વૈચ્છિક નિવૃત્ત થવાની બાબત પાયાની દ્રષ્ટિએ ખોટી છે। આની ઉપર રાજ્ય શિક્ષક અધિકારીઓ પણ પોતે જવાબ દેશે, અને આ એટલા માટે કરવામાં આવી હોઈ શકે કે ભાવનગરમાં જે કોરોના કાળને લગતા ટાર્ગેટો આપવામાં આવ્યા છે તે સમયસર પૂર્ણ ન થતા